નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 વિષય ગણિત, ચેપ્ટર 9 ત્રિકોણમિતિના ઉપયોગો, સ્વાધ્યાય 9.1 દાખલા નંબર 2. એક ઝાડ વાવાઝોડાના કારણે ભાંગી અને વળી જાય છે. તેની ટોચ આ ઝાડ છે, એની ટોચ જે છે તે જમીન સાથે 30 અંશનો ખૂણો બનાવે છે. તેની ટોચ અને થડનું અંતર એસી જે છે એ 8 મીટર છે. ઝાડની ઊંચાઈ આપણે શોધવાની છે, એટલે કે એબી અને બીસી બેનો સરવાળો થાય એટલે ઝાડની ઊંચાઈ મળશે. સૌથી પહેલા આપણને આ બાજુ છે આ બાજુ શોધવાની છે, તો એની માટે આ સામેની બાજુ થઈ આ પાસેની બાજુ થઈ એટલે ટેન મેળવવું પડશે. ત્રિકોણ એબીસી માં ખૂણો એ બરાબર 90, સી બરાબર 30 અંશ, ટેન 30 બરાબર એબી એસી, ટેન 30 એટલે 1√3, તો એબી કેટલા છે એબી શોધવાના છે, એસી કેટલા છે 8, આઠ રૂટ 3 મીટર. બીજી વસ્તુ મેળવીએ, આઠ રૂટ 3 આપણને મળી ગયા. હવે આ જે છે એ પાસેની બાજુ છે, આ કર્ણ છે, તો કોસ 30 લઈશું પાસેની બાજુ એટલે એસી, કર્ણ એટલે બીસી. કોસ 30 એટલે કેટલા થાય, રૂટ 3 છેદમાં 2 થશે. એસી કેટલા થશે, તો એસી નું માપ છે 8 છે, બીસી આ બાજુ લ્યો તો અહીંયા 8 2 થશે અને છેદમાં રૂટ 3 આવશે. બીસી બરાબર 16 છેદમાં રૂટ 3. હવે ઝાડની ઊંચાઈ બરાબર એબી વત્તા બીસી 8 છેદમાં રૂટ 3, 16 છેદમાં રૂટ 3, 8 ને 3 24 સંછેદિત છે. અહીંયા 8 13 લઈ લો, રૂટ 3 જશે, 8 છેદમાં રૂટ 3. ઝાડની ઊંચાઈ મીટર મળે. થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો.